જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ગોવર્ધન નાથ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગોસાઈજી પરમ દયાલ કી જય, શ્રી ગોકુલ નાથ કી જય, શ્રી હરિરાયજી મહાપ્રભુની જય. શ્રી ગર્ગ સંહિતા વિશ્વજીત ખંડ અને આજે અધ્યાય છે છઠ્ઠો લઈએ છીએ. શ્રી નારદજી છે બૌલાશ્ચર રાજાને કહી રહ્યા છે. મનીષાબેન માકડિયા સર્વપ્રથમ ઉપસ્થિત થયા છે. જય શ્રી કૃષ્ણ મનીષાબેન, બાને પણ જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે આપનું. રમેશભાઈ ચાંગાણી જય શ્રી કૃષ્ણ, હંસાબેન ચાંગાણી જય શ્રી કૃષ્ણ, કોમલબેન, રાહુલભાઈ જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે આપ સર્વનું. ઉન્નતિબેન ભીમાણી જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે. તો શ્રી નારદજી બોલ્યા છે કે હે રાજન, આ પ્રકારે કલિંગ રાજ પર વિજય મેળવીને યાદવેશ્વર પ્રદ્યુમન મરુધનમાં મારવાડ ગયા અને જાણે કે તે આક્રમણ કરવાને ન ગયા હોય એવી રીતે ધન્વ દેશના રાજા ગઈ પર્વતીય દુર્ગમાં રહેતા હતા તેની સ્થિતિ જાણી અને યાદવેશ્વરે તેની પાસે ઉદ્ધવજીને પેલા મોકલ્યા. તો બુદ્ધિમાનોમાં શ્રેષ્ઠ ઉદ્ધવ ગિરિદુર્ગમાં ગયા અને રાજસભામાં પ્રવેશ કરી અને ગઈને એવું કહ્યું કે હે મહામતે નરેશ, મારી વાત સાંભળો. યાદવોના સ્વામી મહારાજ રાજરાજેશ્વર ઉગ્રસેન જંબુદ્વીપના રાજાઓને જીતીને રાજસુ યજ્ઞ કરશે. સાક્ષાત પરિપૂર્ણતમ ભગવાન શ્રી કૃષ્ણ જે અસંખ્ય બ્રહ્માંડોના અધિપતિ છે તે મહારાજના મંત્રી થયા છે. તેમણે ધનુર્ધરોમાં શ્રેષ્ઠ સાક્ષાત પ્રદ્યુમનને અહીં મોકલ્યા છે. જો આપ આપના કુળનું કુશળક્ષેમ ઈચ્છતા હો તો તરત જ ભેટ લઈ અને તેમની પાસે ચાલો. નારદજી છે એ બૌલાશ્ચર રાજાને કહે છે કે હે રાજન, આ સાંભળીને શૌર્ય અને પરાક્રમના મદથી ઉન્મત્ત રહેનારા મહાબળવાન રાજા ગયે ક્રુદ્ધ થઈ અને ઉદ્ધવને એવું કીધું કે હે મહામતે, યુદ્ધ કર્યા વિના હું તેમને ભેટ આપીશ નહીં. આપ જેવા યાદવ લોકો હમણાં થોડાક જ દિવસોમાં વૃદ્ધિને પ્રાપ્ત થયા છે, નવા ધનવાન છે. તો હે રાજન, તેમણે આમ કહેતા ઉદ્ધવજીએ પ્રદ્યુમનની પાસે આવીને બધા યાદવો સમક્ષ રાજા ગયે કહેલી વાત છે એ પુનઃ કહી. પછી તો તે વખતે રૂકમણી પુત્ર ગિરિદુર્ગ ઉપર છે એ આક્રમણ કર્યું, એટલે કે પ્રદ્યુમને આક્રમણ કર્યું અને ગયના સૈનિકોનું યાદવોનું ઘોર યુદ્ધ થયું. હાથીઓના પગોથી નાગરિકો તથા ભૂમિ પર પેદલ ચાલનારા કચડતા અને વૃક્ષોનો કચડઘાળ છે કરતા રાજા ગઈ 2 અક્ષોહિણી સેનાની સાથે યુદ્ધ કરવાને નીકળ્યો. રથીઓની સાથે, મોટા મોટા ગજરાજોની સાથે, ઘોડેસવારો અને ઘોડેસવાર તથા વીરોની સાથે પરસ્પર યુદ્ધ કરવા લાગ્યા. તીક્ષ્ણ બાણ સમૂહો, ઢાલ, તલવાર, ગદા, વૃષ્ટિ, પાસ, ફરસી, સદગ્નિ અને ભૂષુરંદી આદિ અસ્ત્ર શસ્ત્રોના મારથી ભયાતુર થયેલા ગયના સૈનિક યાદવોને હાથે પરાજિત થઈ અને પોતપોતાના રથો છોડીને બધા 10 દિશાઓમાં નાસી છૂટ્યા. પોતાની સેના પલાયન થતા મહાબળવાન ગઈ વારંવાર ધનુષ ટંકાર કરતા એકલા જ યુદ્ધ કરવાને આગળ વધ્યા. તેજસ્વી શ્રી કૃષ્ણ પુત્ર દીપ્તિમાને ધનુષ્યના છોડેલા બાણોથી શત્રુના અશ્વને મારી નાખ્યા. એક બાણથી સારથીનો નાશ કરીને 2 બાણોથી તેની ઊંચી ધ્વજાને કાપી નાખી. 20 બાણોથી રથને તોડી ફોડી અને 5 બાણોથી તેના કવચને છિન્ન ભિન્ન કરી નાખ્યું.
પછી મહાબળવાન દીપ્તિમાને 100 બાળો મારીને ગયના ધનુષને ખંડિત કર્યું. ગયે બીજા ધનુષ્યને લઈને 20 બાણો દ્વારા શ્રી કૃષ્ણ પુત્ર દીપ્તિમાનને ઘાયલ કર્યા. પછી તે બળવાન વીર મેઘ સમાન ગર્જના કરવા લાગ્યા. સમરાંગણમાં તેના પ્રહારથી દીપ્તિમાન હૃદયમાં કંઈક વ્યાકુળતા એને વ્યાપી. છતાં પણ તેમણે એક જ્યોતિર્મયી સુદૃઢ શક્તિને હાથમાં લઈને તેને વધારે ઘુમાવીને મહાત્મા ગઈ પર ચલાવી. એ શક્તિએ રાજા ગઈના હૃદયને ઘાયલ કરીને તેનું ઘણું બધું રક્ત છે એ પીધું. હે રાજન, ગઈ પણ સમરાંગણમાં મૂર્છિત થયા. દીપ્તિમાન પોતાના ધનુષના કોટીને શત્રુના ગળામાં નાખીને તેને ઘસડતા પ્રદ્યુમન પાસે લઈ ગયા. તે વખતે માનવો તથા દેવતાઓની દુંદુભીઓ એક સાથે વાગી ઉઠી. દેવતાઓએ આકાશમાંથી અને પાર્થિવ નરેશ પૃથ્વી પરથી પુષ્પવૃષ્ટિ કરવા લાગ્યા. હે રાજન, ત્યારે ગઈએ સંભ્રારી એવા શ્રી કૃષ્ણ પુત્ર પ્રદ્યુમનના ચરણોનું પૂજન કર્યું અને ત્યાંથી મહાત્મા પ્રદ્યુમન અવંતિકાપુર ગયા. તેનું આગમન સુણી અને માલવ નરેશ જયસેને તેની સાથે સારી પેઠે પૂજા કરી. હે મિથિલેશ્વર, તે પ્રદ્યુમનના પ્રભાવને જાણતા હતા. તેથી પોતાના પરાજયનો સ્વીકાર કરીને તેમણે મોટા વૃદ્ધોને બોલાવ્યા અને તેમના દ્વારા મહાત્મા પ્રદ્યુમનને ઉત્તમ ભેટ સામગ્રી પણ અર્પણ કરી. ત્યાં પોતાના પિતાના ફોઈ રાજાધિદેવીને પ્રણામ કરીને મહામનસ્વી પ્રદ્યુમને પોતાના ફોઈ ભાઈ વિંદ અને અનુવિંદને ગળે લગાવ્યા અને માલવ દેશના યોદ્ધાઓની સાથે સાદર ઘેરીને મોટી શોભા છે એ પામ્યા. ત્યાંથી ધનુર્ધારીઓમાં શ્રેષ્ઠ પ્રદ્યુમન માહિષ્મતીપુરી ગયા અને યાદવો તથા પોતાના સૈનિકો સાથે ત્યાં નર્મદા નદીના દર્શન કર્યા. તો જળના કલોલથી સુશોભિત નર્મદા માનો કે શૃંગાર તિલક ધારણ કરેલ હતી અને પુષ્પ સમૂહોને વહાવતી હતી. લાકડા, વાંસ, અન્ય વૃક્ષોથી ફૂલેલા માધવ તરુઓથી ઘેરાયેલી નર્મદા મૂર્તિમંત દેવતાઓ છે એનાથી ઘેરાયેલી આકાશ ગંગા સમાન શોભતી હતી. તેના કિનારા પર છાવણી નાખીને યાદવેશ્વર પ્રદ્યુમન યાદવો સાથે વિરાજમાન થયા. માનો કે દેવતાઓ સાથે દેવરાજ ઇન્દ્ર છે એ શોભા પામતા હતા. તો વૈષ્ણવ, અહીંયા નર્મદા નદીના કાંઠે બધાએ છે અત્યારે છાવણી નાખી છે, બધા ત્યાં વિશ્રામ કરી રહ્યા છે. એ મહારાજ, માહિષ્મતી નગરીના સ્વામી ઇન્દ્રલીલ મહાજ્ઞાની હતા. તેમણે મહાત્મા પ્રદ્યુમનની પાસે પોતાનો દૂત મોકલ્યો. દૂતે પ્રદ્યુમન રાજની શિબિરમાં આવીને હાથ જોડીને પ્રણામ કર્યા અને સૌના સાંભળતા એમને એક વાત કહી. શું બોલ્યો દૂત? કે હે પ્રભુ, હસ્તિનાપુરના રાજા બુદ્ધિમાન ધૃતરાષ્ટ્રે આ અતિ બળવાન વીર ઇન્દ્રનીલને માહિષ્મતી નગરીના રાજ્ય પર સ્થાપિત કર્યા કે જેથી તેઓ કોઈને બલિ અથવા તો ભેટ નહીં આપશે. તો દુર્યોધન સ્વેચ્છાએ જ આ ધનરાશિ ભેટ ધરે છે. આપ લોકો યુદ્ધ કરી શકો છો, પણ અહીં યુદ્ધથી કશો લાભ થશે નહીં. એટલે શ્રી પ્રદ્યુમન બોલ્યા કે હે દૂત, જેમ રાજા ગઈ અને કલિંગ રાજે અપમાનિત થઈને ભેટ ધરી, તે પ્રમાણે અહીંના રાજા પણ પરાજિત થઈને ભેટ આપશે. માહિષ્મતીના મોટા રાજા ધીરાજ થયા છે, પણ આ મહારાજ ઉગ્રસેનને એ જાણતા નથી. શ્રી નારદજી બોલ્યા છે કે હે રાજન, આમ કહીને દૂતે તત્કાળ જઈને રાજસભામાં માહિષ્મતી પતિને પ્રદ્યુમને કહેલી વાત છે એ સંભળાવી. એટલે માહિષ્મતીના રાજાએ જોયું કે યાદવોની સેના ઘણી બળવાન છે, માટે તેની સાથે યુદ્ધ કરવાનું બરાબર નહીં થાય. તેથી તે 5000 હાથી, 1,00,000 અશ્વો અને 10,000 વિજયશીલ રથ લઈને નીકળ્યા અને મહાત્મા પ્રદ્યુમનને મળીને તે બધું જ તેમને ભેટ આપી દીધું.
તો આ પ્રમાણે શ્રી ગર્ગ સંહિતામાં વિશ્વજીત ખંડના શ્રી નારદ બહુલાસ્ત્ર સંવાદમાં માહિષ્મતીપુરી પર વિજય મેળવ્યો એ નામનો આ 6થો અધ્યાય છે પૂરો થયો. શ્રી વલ્લભાધીશ કી જય. નિલેશભાઈ ગામી, ચતુરાબેન ગામી, સ્વાગત છે આપનું. વ્રજભાઈ કંડોરિયા સ્વાગત છે. વિનોદભાઈ ગજ્જર, ભાવનાબેન ગજ્જર સ્વાગત કરું છું. જય હો. લલિતાબેન અકબરી આપનું સ્વાગત છે. કૃષ્ણાબેન સુદાણી સ્વાગત છે. જીતુભાઈ પોકિયા સ્વાગત કરું છું. હેમાબેન ગુજરાતી આપનું સ્વાગત છે. જ્યોત્સનાબેન ધામેચા આપનું પણ સ્વાગત છે. જય હો. ઉન્નતિબેન ભીમાણી જય હો. હર્ષુભાઈ ત્રાપસિયા સ્વાગત કરું છું. મનીષભાઈ શાહ સ્વાગત છે. દેવજીભાઈ બદેલિયા આપનું પણ સ્વાગત છે. માધુરીબેન મિસ્ત્રી જય હો સ્વાગત છે. કુસુમબેન કંટેશરિયા સ્વાગત છે. સરસ. બા પણ યાદ કરે જ છે મનીષાબેન કે જય હો. અમરીશભાઈ છત્રાળા આપનું પણ સ્વાગત છે. નૂતનબેન જાવિયા સ્વાગત છે. અરજણભાઈ કડછા સ્વાગત છે. કથિરિયા વલ્લભભાઈ સ્વાગત છે આપનું. મનસુખભાઈ ગજેરા સ્વાગત છે. કાંતાબેન કોઠડિયા સ્વાગત કરું છું. પરેશભાઈ ગજેરા સ્વાગત છે. પોસ્ટ શેર કરવા બદલ આભાર. જયશ્રીબેન પટેલ આપનું પણ સ્વાગત છે. કાંતાબેન ઘુમલિયા, ગોપાલભાઈ ઘુમલિયા આપનું પણ સ્વાગત છે. સરસ. તમે પણ મોહનથાળ બનાવો છો, ખૂબ જ સરસ હો જયશ્રીબેન. હા, મનીષાબેન ગદેથરિયા આપનું સ્વાગત છે. વાહ ભાઈ વાહ. આજે બંને બેઠક, છઠ્ઠીની બેઠક અને ચપારેણી મંદિરની અંદર બંને બેઠક આપણે કરી, જારી ચરણ સ્પર્શ કર્યા. ખૂબ જ સુંદર રમેશભાઈ જય હો. અને પુષ્ટિ સત્સંગ પરિવાર તરફથી પણ છે, બધાના દંડવત પ્રણામ છે એ શ્રી મહાપ્રભુજીને પહોંચાડ્યા છે. તો રમેશભાઈ ચાંગાણી આપનો ખૂબ ખૂબ આભાર બધા જ વૈષ્ણવો તરફથી. વાહ ભાઈ વાહ. કૃષ્ણાબેન જય હો. સુખ કહ્યા ન જાય સત્સંગના જય હો. કંચનબેન આપનું સ્વાગત છે. ત્યારબાદ વૈષ્ણવો અધ્યાય 7 ની અંદર પ્રવેશ કરીએ. વિશ્વજીત ખંડના 7મા અધ્યાયમાં શ્રી નારદજી અહીંયા કહી રહ્યા છે બહુલાસ્ત્ર રાજાને કે હે રાજન, મહાપરાક્રમી પ્રદ્યુમન મહામહિષ્મતીના રાજાને જીતીને પોતાની વિશાળ સેનાને માટે ગુજરાતના રાજાને ત્યાં ગયા. શ્રી કૃષ્ણ કુમાર પ્રદ્યુમને ગુર્જર દેશના અધિપતિ મહાબળવાન વીર ઋષ્યને સેના દ્વારા જઈ અને પકડ્યા. તેની પાસેથી તત્કાળ ભેટ વસૂલ કરી અને મહાબળવાન માનવેન્દ્ર પોતાની વિશાળ વાહિનીને સાથે લઈને ચેદી દેશમાં ગયા. ચેદી રાજ દમઘોષ વસુદેવજીના બનેવી હતા, પણ તેના પુત્ર શિશુપાળ શ્રી કૃષ્ણના કટ્ટર શત્રુ કહેવાય છે. તો બુદ્ધિમાનોમાં શ્રેષ્ઠ મહાબુદ્ધિમાન ઓધવ મહાબલી દમઘોષની પાસે ગયા અને તેમને પ્રણામ કરીને તેઓ બોલ્યા કે હે રાજન, મહારાજ ઉગ્રસેનને ભેટ આપો. તેઓ બધા રાજાઓને જીતીને રાજસુ યજ્ઞ કરશે. નારદજી અહીંયા રાજાને કહે છે કે હે મિથિલેશ્વર, ઓધવજીનું આ વચન સુણીને દમઘોષના દુષ્ટ પુત્ર શિશુપાળના હોઠો ફફડવા લાગ્યા. તે અત્યંત ક્રોધિત થઈ અને રાજસભામાં તરત જ આ પ્રમાણે બોલ્યો. શું બોલ્યા શિશુપાળ? અહો, કાળની ગતિ દુર્લભ્ય છે. આ સંસાર કેવો છે? કાલાત્મા વિધાતાના પ્રજાપત્ય પર પણ કલહયા વિવાદ ઉભો થયો છે. અર્થાત લોકો વિધાતા બ્રહ્માજી અને ઘટ નિર્માતા કુંભાકારમાં ઝઘડો થઈ રહ્યો છે કે પ્રજાપતિ કોણ છે, તો કયા રાજહંસ અને ક્યાં કાગડો, ક્યાં પંડિત અને ક્યાં આ મૂર્ખ. જે સેવક છે તે ચક્રવર્તી રાજાને પોતાના સ્વામીને જીતવાની ઈચ્છા રાખે છે.
રાજા યયાતિના શાપથી યદુવંશી રાજપથથી ભ્રષ્ટ થયા છે, પણ તે નાનકડું રાજ્ય મેળવીને ઘમંડી થયા છે. જે હીન વંશના થઈને રાજા થાય છે, જે મૂર્ખના બેટા થઈને પંડિત થાય છે, અથવા હંમેશાનો નિર્ધન કદીક ધન મેળવે છે, તે અભિમાનથી મદ થઈ અને સમસ્ત જગતને તૃણવત માને છે. એટલે કે વૈષ્ણવો હંમેશાથી ગરીબ હોય અને અચાનક જે પૈસા વાળા ધનવાન થઈ જાય છે ને જે છકી પડે છે એમ કે તમે બધા છકી ગયા છો, કે તો તમે જગતને તો જાણે ઘાસના તણખલા સમાન માનવા લાગ્યા છો. તો ઉગ્રસેન કેટલા દિવસથી રાજ પદવીને પ્રાપ્ત થયા છે? વાસુદેવ મંત્રી થયા છે. ઉગ્રસેન તેના બળ વડે અને કેવળ તેનાથી પૂજિત થઈને રાજા થઈને બેઠા છે. તો તેમના મંત્રી વાસુદેવના જરાસંઘના ભયથી નાસીને પોતાની નગરી મથુરાને છોડીને સમુદ્રનું શરણું લીધું છે. તે પેલા નંદ નામે આ હીરનો દીકરો કહેવાતા હતા. તો તેને વસુદેવ લાજ છોડીને પોતાનો પુત્ર માને છે. વસુદેવ તો ગોરા છે, તેનાથી ઉત્પન્ન થયેલા આ કૃષ્ણ શ્યામ વર્ણના કેવી રીતે થયા? કેવળ પિતા જ નહીં, પિતામહ પણ ગોરા છે કે તો તેના કુળની સંતતિમાં આ શ્યામ વર્ણના કેવી રીતે થયા? વાસુદેવની ગણના થાય એ તો ઘણા દુઃખ અને હાસ્યની વાત છે. કે હું તેના પુત્ર પ્રદ્યુમ્નને યાદવો તથા સેના સહિત જીતીને પૃથ્વીને યાદવોથી શૂન્ય કરવાના માટે કુશસ્થળી પર ચડાઈ કરીશ, આમ કીધું શિશુપાલે. નારદજી કહે છે કે હે રાજન, આમ કહી અને ધનુષ અને અક્ષય બાણોથી ભરેલા 2 તર્કસ લઈ અને શિશુપાળને યુદ્ધને માટે જવાને તૈયાર થયેલા જોઈને ચેદીરાજે એને કહ્યું. શું બોલ્યા અહીંયા દમઘોષ? કે બેટા, હું જે કહું છું તે સાંભળ, ક્રોધ ના કરો. જે ઉતાવળે કોઈ કાર્ય કરે છે તેને સફળતા મળતી નથી. એટલે ક્ષમા, સમાન ધર્મ, અર્થ, કામ અને મોક્ષનું સાધન બીજું કોઈ જ નથી, એવી ક્ષમા છે. કે માટે રાજનીતિથી કામ કરવું જોઈએ. સમ સિવાય બીજો કોઈ સુખદ ઉપાય નથી. દાનથી સમની શોભા થાય છે અને સમથી સત્કારથી. તો સમની છે એ સત્કારથી શોભા થાય. એટલે સત્કારની પણ ત્યારે જ શોભા થાય છે કે જ્યારે તે યથા યોગ્ય ગુણ જોઈને કરવામાં આવે. યાદવ અને ચેદી અને સગા સંબંધી મનાયા છે. તેથી વાસ્તવમાં હું ઈચ્છું છું કે યાદવો તથા ચેદીઓ વચ્ચે ઝઘડો થાય નહીં. શ્રી નારદજી બોલ્યા કે દમઘોષની સમજાવટ છતાંય શિશુપાળ તો માન્યો નહીં અને કાંઈ પણ બોલ્યો નહીં. તે મહાલ ઊંચો ચૂપચાપ બેઠો રહ્યો શિશુપાળ. અને હે રાજન, ચેદીરાજની રાણી શ્રુતિશ્રવા શુરનંદન વસુદેવની બહેન થતી હતી. તેણે પુત્ર શિશુપાળની પાસે આવીને સારી રીતે વિનયપૂર્વક કહ્યું. શું બોલી? કે બેટા, ખેદ ના કરો. યાદવો અને ચેદીઓમાં કદી પણ યુદ્ધ થવું જોઈએ નહીં. સૂર્યનંદન વસુદેવ તો મામા થાય કે તેના પુત્ર શ્રી કૃષ્ણ તારા ભાઈ થાય. તેનો પુત્ર પણ તારો ભાઈ જ છે. તેના પ્રદ્યુમ્ન આદિ સેંકડો મહાવીર પુત્રો જે આવ્યા છે તે બધા મારા અને તારા દ્વારા લાડ પ્યાર પામવાને યોગ્ય અને આદરણીય છે. તો તેમની સાથે યુદ્ધ કરવાનું યોગ્ય થશે નહીં. હું સ્વયં તારી સાથે સ્નેહાર્થ ચિત્ત થઈને એ સમાગત યાદવોને લેવા માટે આવીશ. તે બધાને મળવાની લાંબા સમયની મારી ઈચ્છા છે. તો હું મહા ઉત્સવ અને ઉત્સવ સાથે તેમને ઘરે લઈ આવીશ. આવો પ્રસંગ કદી પાછો આવશે નહીં. એટલે શિશુપાળ શું બોલ્યા કે બલરામ, શ્રી કૃષ્ણ અને બધા યાદવો મારા શત્રુઓ છે, કોઈ ભાઈ બાઈ નથી. કે તેમણે મારો તિરસ્કાર કરેલો છે અને તે બધાને હું મારા સૈનિકો દ્વારા મારી નખાવીશ. પૂર્વ
કાળમાં કુંડલિકપુરમાં રામ તથા કૃષ્ણએ બંને ભાઈઓએ મારી અવહેલના કરી હતી, મારા લગ્ન થતા રોક્યા હતા. તેથી તે મારા ભાઈ નહીં પણ શત્રુઓ છે. જો તમે બંને મારા માતા પિતા થઈને પણ યાદવોનું સમર્થન કરશો તો હું તમને બંનેને માતા પિતાને બેડીઓથી બાંધીને એવી રીતે કારાગરમાં નાખી દઈશ કે જેમ કંસે પોતાના મા બાપને કેદ કર્યા. નહીં તો તમારા બંનેનો વધ પણ કરીશ. એટલે મા બાપનો વધ પણ કરવા તૈયાર થયો આ શિશુપાલ. તો કે મારા શપથ યા પ્રતિજ્ઞા ઘણી કઠોર હોય છે કે. તો નારદજી હવે રાજાને કહે છે કે શિશુપાળની આવી સખત વાણી સાંભળીને ચેદીરાજ તો ચૂપ થઈ ગયા. ઉદ્ધવજી પોતાની સેનામાં પાછા ફર્યા અને જે કઈ શિશુપાળે કહ્યું ને બધું કહી દીધું. પછી વાહિની, ધ્વજની, પુત્રના અને અક્ષોહિણી એ ચાર શિશુપાળ સેના હે પ્રભુ, આ વાહિની આદિ સેનાની સંખ્યા મને કયો આ કેટલી હોય એમાં? કેમ કે ઋષિ લોક ભૂત, વર્તમાન, ભવિષ્ય ત્રિકાળનું જ્ઞાન છે જાણતા હોય છે. એટલે નારદજી કહે છે કે હે રાજન, 100 હાથી, પછી 1100 રથી, 10,000 ઘોડા, 1,00,000 પાયદળ એ સેનાની સંખ્યા છે. તેનાથી બેવડી સેનાને ચતુરંગીણી કહેવામાં આવે. પછી 400 હાથી હોય, 10,000 રથ હોય, 4,00,000 ઘોડાઓ હોય તથા 1 કરોડ પાયદળ હોય. એટલા સૈનિકો લોખંડનું કવચ પહેરીને અને શક્તિશાળી વાહનોથી સજ્જિત અસ્ત્ર શસ્ત્રોના જ્ઞાતા શૂરવીર જે સેનામાં હોય ને તેને વિદ્વાનોને વાહિની કહેલી છે. એને વાહિની કહેવાય. વિદ્વાનો એને વાહિની કહે. તો પછી વાહિનીથી જે બેવડી સેના હોય ને એને ધ્વજીની નામ આપ્યું. અને ધ્વજીનીથી બેવડી સેનાને પૂર્વકાળમાં વિદ્વાનોએ પૂતના ગણેલી છે. અને પૂતનાની બેવડી સંખ્યા જેમાં હોય, પૂતનાની બેવડી સેના છે એ અક્ષોહિણી ગણાય છે. તો જે સાહસવીર છે તે સુર કહે છે. જે 100 શૂરવીરોની રક્ષા કરે છે તેને સામંત કહે છે. અને યુદ્ધમાં જે 100 સામંતોનું રક્ષણ કરે છે તેને ગજીયા ગજારોહી યોદ્ધા કહે છે. જે સમ્રાંગણમાં સારથી અને અશ્વો સહિત રથ છે એનું રક્ષણ કરે છે તેને રથી કહે છે. તો જે પોતાના બાણોથી સેનાનું રક્ષણ કરે છે તેને મહારથી કહે છે. અને જે પોતાની સેનાનું રણ અને શત્રુઓના સંહાર કરતા રણભૂમિમાં અક્ષોહિણી સેનાની સાથે યુદ્ધ કરી શકે તેને સદા અતિરથી કહે છે. તો એમનેમ આપણે કહેતા હોય મહારથી, તો એમને મહારથી નથી થતું, એમને રથી નથી થવાતું. તો આ પ્રમાણે શ્રી ગર્ગ સંહિતામાં વિશ્વજીત ખંડના શ્રી નારદ બહુલાચ સંવાદમાં ગુર્જર અને ચેદી દેશમાં ગમન આ નામનો આ 7મો અધ્યાય અહીંયા પૂરો થયો. શ્રી વલ્લભાધીશ કી જય. વિનોદભાઈ જય હો. હેમાબેન ગુજરાતી આભાર. ગઢિયા રસિકભાઈ, અનસુયાબેન ગઢિયા સ્વાગત છે. મુકેશભાઈ અઘેરા સ્વાગત છે. રમેશભાઈ પટેલ આપનું સ્વાગત કરું છું. કાંતાબેન કોઠડિયા આભાર. નંજનબેન લુણાગરિયા સ્વાગત છે. ચૌહાણ પ્રવીણભાઈ સ્વાગત છે. મનીષાબેન અઘેરા સ્વાગત છે. પોસ્ટ શેર કરવા બદલ આભાર. વધાઈ હો કાંતાબેન. JR વડાલિયા સ્વાગત છે આપનું. પોસ્ટ શેર કરવા બદલ આભાર. રમેશભાઈ જય હો. ત્યારબાદ વૈષ્ણવો આપણે અધ્યાય 8મા ની અંદર પ્રવેશ કરીએ. શ્રી નારદજી બહુલાશ્ય રાજાને કહે છે કે હે રાજન, શિશુપાળ પોતાની સેનાને લઈને માતા પિતાનો તિરસ્કાર કરીને, જો ગમે તેવા કોઈ કાર્યએ આપણે જતા હોઈએ તો માતા પિતાના આશીર્વાદ લઈને જવાનું હોય, એની બદલે આ શિશુપાલ માતા પિતાનો તિરસ્કાર કરીને ચંદ્રિકાપુરથી બહાર નીકળ્યા
અને દુષ્ટોનો એવો સ્વભાવ જ હોય છે. તેની 7 વાહિની અને ધ્વજીની સેનાઓથી યુક્ત દ્યુમાન અને સક્ત નીકળ્યા. શિશુપાળના 2 મંત્રોમાં નામ હતા રંગ અને પિંગ. તે બંને ક્રમશઃ પૂતના અને અક્ષોહિણી સેનાને લઈને યુદ્ધના માટે નગરની બહાર નીકળ્યા. તો આટલી બધી સેના એ લઈને નીકળ્યા છે. તો હે નરેશ્વર, શિશુપાળની મહાસેના પ્રલયકાળના મહાસાગરના સમાન દોડતી આવી રહી હતી. એને જોઈને યદુવંશી અને ભગવાન શ્રી કૃષ્ણને જ જહાજ બનાવીને એ સૈન્ય સાગરથી પાર જવાને સામે આવ્યા. મહાબળવાન દ્યુમાન શિશુપાળથી પ્રેરિત થઈને વાહિની સેના સહિત આગળ વધીને યાદવ યોદ્ધાની સાથે યુદ્ધ કરવા લાગ્યા. સમરાંગણમાં બંને સેનાઓની બાણ વર્ષાથી અંધકાર છવાઈ ગયો. ઘોડાના ડાબલાથી એટલી તો ધૂળ ઉડી કે આકાશ આચ્છાદિત થઈ ગયું. હે નરેશ્વર, દોડતા અશ્વો ઉછળીને હાથીઓના મસ્તકો પર પગ મૂકતા હતા અને ઘાયલ થયેલા હાથી યુદ્ધ ભૂમિમાં પગોથી શત્રુઓને પાડતા અને શુંઢના ફૂફાડાઓથી આમ તેમ ફેંકતા કચડતા આગળ વધતા હતા. તેના મસ્તક પર કસ્તુરી અને સિંદૂરની પત્ર રચના કરવામાં આવી હતી અને પીઠ પર લાલ રંગની ઝૂલ તેમની શોભા વધારતી હતી. યાદવ દળ છે, સૈનિકો છે, એ બાણો, ગદાઓ, પરિઘો, તલવારો, શૂલો અને શક્તિઓના મારથી અંગ અંગ કપાઈ જવાના કારણે ધરાશાયી થતા હતા. તેમના પગ, ઘૂંટણો અને બાહુદંડ છે છિન્ન ભિન્ન થયા. હે રાજન, કોઈ પોતાની તીક્ષ્ણ તલવારથી યુદ્ધમાં અશ્વના 2 ટુકડા કરતા હતા. કેટલાય વીર હાથીઓની દાંડી પકડીને તેના મસ્તક પર ચડી જતા હતા અને સિંહની જેમ મહામતો તથા હાથી પરના સવારોને ચીરી ફાડી નાખતા હતા. ઘણા મહાબળવાન ઘોડે સવારો યોદ્ધા હાથીઓના સમૂહોને ઓળંગીને શત્રુઓના સૈનિકો પર તલવારના પ્રહારો કરતા હતા અને તેમને છિન્ન ભિન્ન કરી રહ્યા હતા. એમ લાગતું હતું કે અશ્વની પીઠનો તેને સ્પર્શ જ થતો નહોતો. તે નટોની પેઠે વીજળી જેમ ઝડપે અશ્વો પર છે ચડ ઉતર કરતા હતા. શત્રુઓની સેનાનું વેગપૂર્વક આક્રમણ છે થતું જોઈને અક્રૂર છે સામે આવ્યા. તેમણે બાણોની વર્ષા છે એ વર્ષાથી વરસાદનું દ્રશ્ય ઉત્પન્ન કર્યું કે જાણે બાણોની વરસાદ છે એ થઈ રહી છે. તો દ્યુમાને પણ પોતાના ધનુષ્યથી છૂટેલા બાણ સમૂહો છે એના મારાથી અક્રૂરને ઢાંકી દીધા. એને સામે એટલા બધા બાણો છોડ્યા. બરાબર તે જ રીતે જેમ વાદળા છે એ સૂર્યને ઢાંકી દે એ રીતે. તો ગાંધીની પુત્ર અક્રૂરે ક્રોધથી મૂર્છિત થઈને દ્યુમાનના બાણોના સમૂહો પર વિજય મેળવીને તે વીરના પર શક્તિ છે એનાથી પ્રહાર કર્યો. તે પ્રહારોથી દ્યુમાનના અંગો વિદીર્ણ થઈ ગયા અને તે તો 2 ઘડીના માટે પોતાની ચેતના પણ ગુમાવી બેઠા. પણ શિશુપાળના એ બળવાન મિત્રે પાછા તરત જ ઉઠીને યુદ્ધનો આરંભ કર્યો. તો દ્યુમાને લાખ ભારની બનેલી એક ભારે ગદા હાથમાં લીધી અને તેના દ્વારા અક્રૂરની છાતી પર ઘા કરીને વાદળા સમાન ગર્જના કરી. તેના પ્રહારથી અક્રૂર મનોમન સહેજ વ્યાકુળ થયા. ત્યારે વારંવાર પોતાના ધનુષના યુયુધાન શાયકની સામે આવ્યા છે અને તેને રમત રમતમાં એક જ બાણ મારીને તરત દ્યુમાનનું મસ્તક છે ઉડાડી દીધું. દ્યુમાનના પડતા તેના વીર સૈનિક યુદ્ધનું મેદાન છોડીને નાસી છૂટ્યા. તે વખતે પોતાની સેનાને નાસતી જોઈને શતક ત્યાં આવી પહોંચ્યો. તેણે બુદ્ધિમાન યુયુધાન પર એકાએક શૂળ ચડાવ્યું અને યુયુધાને પોતાના બાણ સમૂહોથી તે શૂલના 100 ટુકડા કરી નાખ્યા. ત્યારે શતકે પરિઘ ઉઠાવીને યુયુધાન પર ઘા કર્યો
અર્જુનના સખા યુયુધાન ક્ષણ માટે મૂર્છિત થઈ ગયા. એટલામાં જ મહાબળવાન વીર કૃતવર્મા ત્યાં આવી પહોંચ્યા અને તેણે બાણ મારીને અશ્વ સહિત સતકના રથના પણ ચૂરેચૂરા કર્યા. ત્યારે સતકે પણ ગદાના ઘાથી કૃતવર્માના ઉત્તમ રથનો કચડ ઘાણ છે એ કરી નાખ્યો. હે રાજન, કૃતવર્માએ રથ છોડીને સતકને રોષથી પટક્યો અને તેને પાડી નાખીને બંને બાજુઓથી ઉછાળીને 1 યોજન દૂર ફેંકી દીધો. એ યુદ્ધ ભૂમિમાં સતકના પડવાથી શિશુપાળની આજ્ઞાથી તેના બંને મંત્રી રંગ અને પિંગ ક્રમશઃ પૂતના અને અક્ષોહિણી સેનાઓથી સજ્જ થઈ અને બાણ વર્ષા કરવા લાગ્યા અને યુદ્ધમાં શત્રુઓને કચડવા તેઓ લાગ્યા. તો હે મિથિલેશ્વર, એવું લાગતું હતું કે જાણે અગ્નિ અને વાયુ દેવતા એક સાથે આવી પહોંચ્યા છે. એવા એના 2 મંત્રી શિશુપાલના. તો એ બંનેની ઉદ્ભટ સેનાને જોઈને પિતા સમાન પરાક્રમી યાદવેન્દ્ર પ્રદ્યુમન ધનુષ હાથમાં લઈને ભરી સભામાં આ પ્રમાણે બોલ્યા. શું બોલ્યા પ્રદ્યુમન? યોદ્ધાઓ, રંગ અને પિંગની સાથે થનાર યુદ્ધમાં હું અગ્રણી થઈને જઈશ, કેમ કે રંગ અને પિંગ મહાબળ પરાક્રમથી સંપન્ન દેખાય છે. શ્રી નારદજી બોલ્યા છે કે પ્રદ્યુમનની આ વાત સાંભળી શ્રી કૃષ્ણના બળવાન પુત્ર નીતિવેતા ભાઈએ સૌથી આગળ થઈને પોતાના મોટા ભાઈને એવું કહ્યું. શું બોલ્યા ભાનુ? કે હે પ્રભુ, જ્યારે ત્રિલોક એક સાથે યુદ્ધ કરવાને માટે આપની સમક્ષ ઉપસ્થિત દેખાય ત્યારે આપના ધનુષનો ટંકાર થશે, તેમાં કઈ સંશય નથી. હું માત્ર તલવારથી રંગ અને પિંગના મસ્તક છેદીને તરબૂચના 2 ટુકડાની જેમ છે હાથમાં લઈને અહીં પ્રવેશ કરીશ. તો આ પ્રમાણે શ્રી ગર્ગ સંહિતામાં વિશ્વજીત ખંડના શ્રી નારદ બહુલાચ સંવાદમાં ધ્રુમાન અને શતકનો વધ એ નામનો આ 8મો અધ્યાય છે પૂરો થયો. હવે આ રંગ અને પિંગ આવ્યા છે, એનું કઈ રીતે એની સાથે યુદ્ધ થશે એ આપણે આવતીકાલે તો રજા રાખીશું. એટલે હવે પછી ક્રમશઃ સત્સંગમાં આપણે લઈશું. બિપિનભાઈ ડોબરિયા, આપનું સ્વાગત છે. પાવતીબેન ઠુમર, સ્વાગત છે. વિઠ્ઠલભાઈ ગોંડલિયા, સ્વાગત છે. શિલ્પાબેન લુણાગરિયા, સ્વાગત છે. નીતાબેન પટેલ, આપનું સ્વાગત છે. જગદીશભાઈ લુણાગરિયાનું પણ સ્વાગત કરું છું. નીતાબેન, પોસ્ટ શેર કરવા બદલ આભાર. જય હો. જય આર વડાલિયા. ગોપાલભાઈ ગુમલિયા, જય હો. 2 દિવસની રજા રાખીશ. આજે તો લાઈવ થશું હો. જય હો વિનોદભાઈ. કેવી પટેલ, સ્વાગત છે. શ્રી ગોવર્ધનનાથ કી જય. શ્યામ સુંદર શ્રી અમને મહારાણી કી જય. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી કુશાઈજી પરમ દયાલ કી જય. શ્રી ગોકુલનાથ કી જય. શ્રી હરિરાયજી મહાપ્રભુની જય. સર્વ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ.